પાટણ સિટીમાંથી આવું છું. એપિક હોસ્પિટલની અંદર કર્ણભાઈ પંચાલે મારી સારી ટ્રીટમેન્ટ કરી, સારું ઓપરેશન કર્યું, એ બધા એમના ધન્યવાદ. વત્તા સ્ટાફનું મેનેજમેન્ટ પણ સારું, સર્વિસમેનો પણ સારા, બેન ફિઝિયોથેરાપિસ્ટમાં આવ્યા એમનો હશે મને સંતોષ છે પૂરેપૂરો. વત્તા સર્વિસ પણ સારી હતી હોસ્પિટલની, અને ગમે ત્યારે પણ આપણે કોઈ પણ સ્ટાફને બોલાવીએ તો તરત જ હાજર થઈ જતા. હેલો, મારા ફાધર છે તો એમને જોઈન્ટ રિપ્લેસમેન્ટની સર્જરી કરાવી હતી. એમને 5 વર્ષથી પ્રોબ્લેમ હતો જોઈન્ટનો. તો કર્ણવ પંચાલ સર જોડે એમનું ઓપરેશન કર્યું અને બહુ સારું સક્સેસફુલ ઓપરેશન રહ્યું છે. અને ફિઝિયોથેરાપીમાં એક સારા એવા બેને બી બહુ સારી એવી મદદ કરી છે, જેના કારણે અત્યારે એમને ચાલવામાં, સીડી ચડવામાં ઉતરવામાં બી બહુ સારું એવું રહે છે. તો તમને બી કોઈ પણ આવી જાતની પ્રોબ્લેમ હોય તો શ્યોરલી તમે કર્ણવ પંચાલ સરનો વિઝિટ કરીને એમની સાથે ડીલ કરી શકો છો. થેન્ક યુ.